નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આપણે YouTube ચેનલની અંદર. મને ખ્યાલ છે કે આજના વિડીયોનો વિદ્યાર્થીઓ ઘણા ટાઈમથી રાહ જોઈ રહ્યા છે. આજે કેમ કે મેં કાલે કીધું હતું કે આજે વિડીયો હું અપલોડ કરીશ. આજનો વિડીયો વિદ્યાર્થીઓ માટે ઘણો ઉપયોગી થશે. જેટલા વિદ્યાર્થીઓ ડિપ્લોમાની અંદર ફોર્મ ભરેલું છે અને જેટલા વિદ્યાર્થીઓ ડિપ્લોમાનું ફોર્મ નથી ભરેલું એ બધા વિદ્યાર્થીઓ માટે, જેટલા મેજર જે ક્વેશ્ચન છે વિદ્યાર્થીઓના એ મેં બોર્ડ ઉપર મેં એની નોટ ડાઉન કરેલા છે. આઈ હોપ કે બધા વિદ્યાર્થીઓના ક્વેશ્ચન નું નિરાકરણ, બધા વિદ્યાર્થીઓનો ક્વેશ્ચનનો આન્સર આ વિડીયોમાં તમને મળી જશે. આ વિડીયો થોડો લોંગ પણ થશે, પરંતુ આ વિડીયોમાં તમને આન્સર તમને મળશે. એટલા માટે આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. કેમ કે માની લો કે તમારું ફોર્મ તમે ભરેલું હશે અને તમારો મેરિટ રેન્કમાં નંબર હશે, પરંતુ જે વિદ્યાર્થીઓ મેરિટ રેન્કમાં નંબર ના હોય એ વિદ્યાર્થીઓની શું પ્રોસેસ છે એ પણ તમને ખબર હોવી જોઈએ. ઓકે, એનું કારણ એ છે કે વિદ્યાર્થીઓનો એ કોઈ પણ તમારા ફ્રેન્ડ હશે કે જેમણે ફોર્મ ભરેલું ના હોય કે એનો મેરિટ રેન્ક ઝીરો હશે, તો એ વિદ્યાર્થીને અથવા એ કોઈ ફ્રેન્ડને તમે ઇન્ફોર્મ તમે કરી શકો છો. ઓકે, તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો ડિપ્લોમા એડમિશન 2024ની જે પ્રોસેસ કી ડેટ છે એનું ફર્સ્ટ રાઉન્ડની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ચૂકેલી છે. 12 જુલાઈના દિવસે સ્ટાર્ટ થઈ ગઈ છે અને 15 જુલાઈ છેલ્લી ડેટ છે. આજે 13 જુલાઈ છે. હવે સૌથી પહેલાં કામ તમારું શું છે? જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલું છે, બે કેટેગરીના વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલું છે, જે વિદ્યાર્થીએ ફોર્મ નથી ભરેલું, ફોર્મ નથી ભરેલું એ વિદ્યાર્થીઓનું આપણે પછીથી જોઈએ. જે ફોર્મ ભરેલું છે એમ એની અંદર પણ બે વિદ્યાર્થીઓ છે. એક તો જે વિદ્યાર્થીઓનો મેરિટ રેન્કની અંદર નંબર છે, અને બીજા એવા કે જેમને મેરિટ રેન્ક ઝીરો આવેલું છે. જેમને મેરિટ રેન્ક ઝીરો આવેલું છે એ વિદ્યાર્થીઓ પણ જેમણે ફોર્મ નથી ભરેલું એ કેટેગરીની અંદર આવી જશે. ઓકે, હવે એ પ્રોસેસમાં ભાગ લઈ શકશે અને આગળ લઈ જઈ શકે જેમણે ઝીરો આવેલું છે. હવે જેમને મેરિટ રેન્ક મળેલ છે એ વિદ્યાર્થીઓ સૌથી પહેલાં તો પોતાનો મેરિટ રેન્ક કયો છે ફાઇનલ મેરિટ લિસ્ટ વાઇસ ચેક કરવું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જે વોટ્સઅપ ગ્રુપમાં પાછળથી જોઈન થયા હશે. મેં ઓલરેડી એ ગ્રુપમાં મેં સીટ મોકલી દીધી છે. હવે એ વિદ્યાર્થીઓએ શું કરવું? એ વિદ્યાર્થીઓએ હું ટ્રાય કરીશ કે પાછું મોકલવાની, પરંતુ જેમણે પાછળથી પાછળ જોઈન થતા હોય છે તો ટેલિગ્રામ ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થાઓ. એની અંદર આપણે બધી પીડીએફ એની અંદર શેર કરેલી જ છે. તમને એની અંદર પીડીએફ તમને મળી જશે, કોલેજનું લિસ્ટ મળી જશે, કોલેજનું ફીનું સ્ટ્રક્ચર મળી જશે અને મેરિટ રેન્ક પણ મળી જશે, ફાઇનલ મેરિટ રેન્ક. ઓકે, હવે સૌથી પહેલાં વિદ્યાર્થીએ પોતાનો મેરિટ રેન્ક ચેક કરવાનો છે, એનો મેરિટ રેન્ક કેટલો છે. બરાબર, પહેલું છે ફર્સ્ટ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી. તો ફર્સ્ટ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવાની એના માટે ઓલરેડી મેં વિડીયો બે બનાવેલા હતા, બેસ્ટ ચોઈસ ફિલિંગ 1 પાર્ટ 1 અને પાર્ટ 2. બરાબર, આ વિડીયોની નીચે ને એની નીચેના જે બે વિડીયો છે એકવાર તમે જોઈ લેજો. બેસ્ટ ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી એ મેં વિસ્તારથી મેં એની અંદર જણાવેલું છે. બરાબર, આની અંદર પણ હું શોર્ટમાં હું જણાવીશ, પરંતુ એ વિડીયો તમે જોશો તો તમને સારી રીતે તમને ખ્યાલ આવશે. હવે લોક અને અનલોક બાબતે, બરાબર, હવે ફર્સ્ટ રાઉન્ડની પહેલાં એક રાઉન્ડ હતો મોક રાઉન્ડ, એ ખાલી શીખવા પૂરતો રાઉન્ડ હતો. એની અંદર વિદ્યાર્થીઓએ કોઈ પણ ચોઈસ તમે નાખેલી હશે, તમારો નંબર લાગ્યો હશે તો પણ ભલે, ના લાગ્યો હોય તો પણ ભલે, વિદ્યાર્થીઓનો જો નંબર એની અંદર લાગે અને એ મનગમતી તમારી કોલેજ હોય કે તમારે એ કોલેજમાં તમારે લેવાનું હોય મોક રાઉન્ડની અંદર, બરાબર, તો ફર્સ્ટ રાઉન્ડની અંદર તમારે કોઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. ફર્સ્ટ રાઉન્ડ આવે ને તો એની અંદર તમારે કોઈ પણ કોલેજ નાખવાની નહીં અથવા કોઈ પણ કોલેજ કાઢવાની નહીં. કેમ કે મોક રાઉન્ડની અંદર તમારે જે કોલેજમાં નંબર લાગ્યો છે એ જ કોલેજમાં એડમિશન લેવું હોય, તો મોક રાઉન્ડમાં કોઈ પણ ભૂલ વાળી કોલેજ હોય કે જેમાં તમારે એડમિશન નથી લેવું તો એ ફર્સ્ટ રાઉન્ડમાં તમે કાઢી નાખજો. ઓકે, જેમ કે તમારો નંબર લાગ્યો છે, બીજા તમે જેમ કે 5 કોલેજ નાખી છે એમાં બીજા નંબરની કોલેજમાં તમારો નંબર લાગ્યો છે અને પરંતુ 5મી નંબરની કોલેજ પણ તમારે એમાં એડમિશન ના લેવું હોય પણ મોક રાઉન્ડમાં તમે નાખેલી છે તો એ કાઢી નાખજો. ઓકે, એ બાબત ધ્યાન રાખજો. હવે લોક અનલોક બાબતે એ હું તમને ખાસ જણાવી દઉં કે તમે જે ચોઈસ નાખેલી છે એ તમે લોક કરો તો પણ ભલે અને અનલોક રહેવા દેશો તો પણ ભલે. તમે અનલોક રહેવા દેશો તો પણ એસીપીડીસી છે એને કાઉન્ટ કરી લેશે. ઓકે, અનલોક એવા વિદ્યાર્થીઓનો રહી જાય છે કે ભૂલથી લોક કરવાનું ભૂલાઈ ગયું હોય તો, બરાબર, પરંતુ લોક તમને ખ્યાલ છે કે તમારી ચોઈસ ફિલિંગ તમારી થઈ ગઈ છે, કોલેજ તમે નાખી દીધી છે તો તમે લોક કરી દેજો. ઓકે, એવું નથી કે તમે લોક કર્યા પછી તમે અનલોક ના કરી શકો, તમે ગમે ત્યારે અનલોક કરી શકો છો, પરંતુ તમે લોક કરી દેશો તો તમારા મનમાં એ શંકા નહીં રહે, વહેમ નહીં રહે કે તમે લોક નથી કર્યું એના માટે તમને મેરિટ રેન્કમાં નંબર નથી. એટલે એવું નથી કે જે વિદ્યાર્થીઓ અનલોક રહેવા દે છે એમને પણ મેરિટ રેન્કમાં નંબર લાગે છે, એમને પણ કોલેજમાં નંબર લાગશે. બરાબર, પરંતુ એવું નહીં કે સાહેબે કીધું એટલે અનલોક રહેવા દેવાનું, પણ લોક કરી દેજો. બીજું કે ફર્સ્ટ રાઉન્ડની અંદર, હવે આ એક એક્ઝામ્પલ મેં તમને આપેલું છે, મેં તમને કીધું કે સૌથી પહેલાં તમારો મેરિટ રેન્ક તમારે ચેક કરવાનો. આ એક એક્ઝામ્પલ મેં આપ્યું છે કે એક વિદ્યાર્થીનો મેરિટ રેન્ક જેમ કે 30,000 છે, બરાબર, કોઈ પણ એક વિદ્યાર્થીનો એનું એક એક્ઝામ્પલ આપું છું. એને એડમિશન કઈ રીતે લેવાનું, મોક રાઉન્ડમાં કઈ રીતે ચૂઝ કરવાની. હવે તમારો રેન્ક છે એ
એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે, તમારો રેન્ક જેટલો હોય એ રેન્કથી તમારે કોના ઉપર કઈ કઈ કોલેજ નાખવી, બરોબર. મોક રાઉન્ડનું હવે છે ને રિઝલ્ટ આવી ગયું છે. જો જેટલા પણ રાઉન્ડ પૂરા થશે ને, મોક રાઉન્ડ ખતમ થયો, એના પછી એનું રિઝલ્ટ આવ્યું, તો એની અંદર રિઝલ્ટની અંદર કઈ કોલેજમાં કેટલાય અટકેલું છે એ મોક રાઉન્ડના બેઝ ઉપર જણાવેલું છે, વેબસાઇટ ઉપર અવેલેબલ જ છે. અને ગ્રુપમાં પણ હું શેર કરી દઈશ, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ. બીજું, મોક રાઉન્ડના બેઝ ઉપર હવે તમારે ચોઇસ ફિલિંગ કરવાનું છે, અને ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવાનું એ હું તમને જણાવું. હવે 30,000 રેન્ક છે, હવે મોક રાઉન્ડમાં પહેલાં ચેક કરવાનું છે, મોક રાઉન્ડમાં તમે જે કોલેજ નાખી છે, બરોબર. હવે એ કોલેજનું રેન્ક ચેક કરવાનું છે, એ કોલેજ આ 30,000 આજુબાજુ અટકેલી છે તો તમારા મતલબ કે બેનિફિટ એટલે તમારા ફાયદા ઉપર છે, બરોબર. હવે આ જેટલી પણ તમે કોલેજ નાખી છે, જેમ કે 5 નાખી, 10 નાખી, 15 નાખી કે 20 નાખી, તો એ મોક રાઉન્ડની નજીક જો અટકેલો હોય તમારો રેન્ક, તો તમારે ગભરાવાની જરૂર નથી, તમારા લાગવાના ચાન્સીસ છે પહેલા રાઉન્ડની અંદર. પરંતુ તમે કોલેજ નાખી છે અને મોક રાઉન્ડની જે કોલેજ નાખી તમે, એનું જે એમાં 30,000 કરતાં પણ નીચે અટકેલું હોય, જેમ કે માની લો કે 20,000, 22,000 અથવા 8,000, 2,000 કે 200 ગમે એટલા અટકાયેલું હોય, અને મોક રાઉન્ડમાં તમારે હવે તમારો રેન્ક 30,000 હોય, તો તમારે લાગવાના ચાન્સીસ ઓછા છે, બરોબર. એટલે પછી તમારે મોક રાઉન્ડની જે કોલેજ છે ને એ એકવાર તમારે જોવાની કે ભાઈ મારા ઘરની નજીક જે કોલેજ છે એમાં કેટલાય અટકેલું છે, ઓકે. પછી તમારે છે ને ગવર્મેન્ટથી દૂર જઈને પ્રાઇવેટમાં જવું પડશે. ગવર્મેન્ટમાં પણ 30,000 રેન્ક નંબર તો લાગશે તમારો, પરંતુ એ તમને ઘરની દૂર તમને મળી શકે છે. હવે તમારે ચૂઝ કરવાનું છે કે તમારે ઘરની નજીક લેવું છે કે તમારે ફર્સ્ટ રાઉન્ડમાં જવા માટે ઘરની દૂર લેવું છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે કે જે ઘરની નજીક નથી લેવા માંગતા, ઘરની નજીક. હવે માની લો કે એક તમને જણાવું કે ઘરની નજીક એમને મળી જાય છે. હવે મોક રાઉન્ડમાં તમે કોલેજ નાખી, બરોબર, તમારે ઘરની નજીક નથી મળી એ ગવર્મેન્ટ કોલેજ, તો તમારે પ્રાઇવેટ કોલેજમાં તમારે એડમિશન લેવું પડશે, જે વિદ્યાર્થીઓ ઘરની નજીક જ લેવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ, ઓકે. અને જે વિદ્યાર્થીઓ ઘરની દૂર હોય ગવર્મેન્ટ કોલેજ એમાં પણ લેવા માંગતા હોય, બરોબર. બે ઓપ્શન રહેશે આ વિદ્યાર્થી માટે. એક તો જો એને ઘરની દૂર લેવું હોય, બરોબર, ઘરથી દૂર, અને કોઈ ગવર્મેન્ટ કોલેજ એવી છે તો જેની અંદર 30,000 અટકેલું છે, તો તમે એ લઈ શકો છો, બરોબર. અને કોઈને ફાઇનાન્શિયલ કન્ડિશન સારી હોય અને પ્રાઇવેટ કોલેજ ઘરની નજીક હોય, તો હું તો એમ જ કહીશ કે ઘરની નજીક હોય તો એ પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ લેજો, ઓકે. હવે સ્કોલરશિપ છે ને, એ સ્કોલરશિપ પણ વિદ્યાર્થીઓને મળે છે, બરોબર. CMSS સ્કોલરશિપ છે, MYSY સ્કોલરશિપ છે, તો એના રિગાર્ડિંગ આપણે પછી આપણે વિડીયો બનાવીશું. પરંતુ એ સ્કોલરશિપ પણ વિદ્યાર્થીઓને મળે છે, એની અંદર પણ ક્રાઇટેરિયા હોય છે. પછી એક ત્રીજી સ્કોલરશિપ છે, ડિજિટલ ગુજરાત સ્કોલરશિપ. તો હવે આજે ઘરની નજીક જે કોલેજ છે તો એમાં તમે એડમિશન લઈ શકો છો, તમારો રેન્ક છે એ વધારે હોય તો. એ રેન્ક પહેલાં ચેક કરો, તમારા ઘરની નજીક જે છે કોલેજ એની અંદર રેન્ક તમે જોઈ શકો, તમારા ઘરની નજીક કેટલાય અટકેલું છે, ઓકે. એ પણ તમે એકવાર ચેક કરી શકો છો. હવે માની લો કે ઘણા બધા વિદ્યાર્થીઓને મોક રાઉન્ડની અંદર રેન્ક જોતા આવડતો ના હોય, તો હું તમને જણાવી દઈશ કે આની અંદર છે ને તમારે સારી સારી કોલેજ તમારે નાખી દેવાની. માની લો કે તમારે ઘરની દૂરની કોલેજ અને ઘરની નજીક કોલેજ બંને ફાવે છે, તો પહેલાં ગવર્મેન્ટ કોલેજ નાખવાની, બરાબર, ઘરની નજીક. પછી ઘરથી જે દૂર કોલેજ હોય, ગવર્મેન્ટ આસપાસ હોય, આજુબાજુના સિટીની અંદર હોય, તો એ નાખી શકો છો. પછી ઘરની નજીકની જે પ્રાઇવેટ કોલેજ તમે એડ કરી શકો છો, અને ઘરથી થોડીક દૂર પ્રાઇવેટ કોલેજ તમે નાખી શકો છો, બરાબર. આ રીતે તમે સ્ટ્રેટેજી તમે યુઝ કરી શકો છો. પછી ફર્સ્ટ રાઉન્ડમાં માની લો કે અહીંયા એટલા માટે ખરું કરેલું છે, કેમ કે ફર્સ્ટ રાઉન્ડની અંદર જો મોક રાઉન્ડની અંદર તમારો નંબર લાગી ગયો છે, એ જ તમારે ફર્સ્ટ રાઉન્ડમાં એ જ કોલેજમાં તમારે જવું હોય, બરાબર, તમારા મનગમતી કોલેજમાં તમારો નંબર લાગી ગયો હોય, મનગમતા કોર્સમાં તમારો નંબર લાગી ગયો હોય, તો તમારે ગભરાવાની જરૂર નથી, તમારા ફર્સ્ટ રાઉન્ડમાં પણ ચાન્સીસ છે લાગવાના. જો ચાન્સીસ છે, હું એમ નથી કહેતો કે 100-100% લાગશે, મોક રાઉન્ડની અંદર જે વિદ્યાર્થીઓ નંબર લાગ્યો છે તો ફર્સ્ટ રાઉન્ડની અંદર એમાં ચાન્સ પાછળ પણ જઈ શકે છે અને આગળ પણ આવી શકે છે. જો તમને જણાવું, મોક રાઉન્ડની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને ચોઇસ ફિલિંગ નથી કરેલું, અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે ચોઇસ ફિલિંગ કર્યું છે તો આડેધડ કરેલું છે. હવે મોક રાઉન્ડનું છે ને એનું રિઝલ્ટ આવી ગયું છે, એ રિઝલ્ટ એ સીટ ચેક કરશે, અને જે વિદ્યાર્થીઓએ ચોઇસ ફિલિંગ ના કરેલું હોય, કોલેજ ના નાખેલી હોય, એ કોલેજ નાખશે. હવે એનો રેન્ક છે તમારા કરતાં આગળ હશે, તો એને નંબર તમારા કરતાં આગળ છે તો એની સીટ લાગવાના ચાન્સીસ વધી જશે, બરાબર. તમારો જેમ કે કોલેજમાં નંબર લાગેલો હશે તમારી ફેવરેટ કોલેજમાં, પણ તો એ વિદ્યાર્થી જેમ કે બીજા 10 વિદ્યાર્થી છે એ કોલેજ નાખશે, તો એનો રેન્ક આગળ જશે અને તમારો પાછળ જશે જો એનો રેન્ક આગળ હશે તો. તો એવી રીતે નહીં માનવાનું કે મોક રાઉન્ડની અંદર તમારો જે નંબર લાગેલો છે તો ફર્સ્ટ રાઉન્ડમાં ચાન્સીસ છે, એવું નહીં માનવાનું. મોક રાઉન્ડમાં તમે 5 કોલેજ નાખેલી છે, એટલે જ મેં તમને કીધું કે મોક રાઉન્ડની અંદર જે કોલેજ નાખેલી છે એમાં તમારી કોલેજમાં નંબર લાગ્યો છે, એના નીચે પણ એવી ફાલતુ કોલેજ હોય કે જેમાં તમારે એડમિશન ના લેવું હોય, તો કોલેજ તમે કાઢી નાખજો ફર્સ્ટ રાઉન્ડમાં.
નહીં તો પછી કેવું થાય કે પછી તમારે એડમિશન, મેં એમ કહેશો કે સર મારા એડમિશન મને મળેલું છે પરંતુ મારે એ કોલેજમાં જવું નથી. ઓકે, તો ચાલો હવે આપણે આગળ જઈએ. હવે 24 કેટલી ઉમેરી શકાય? હવે આ જે ક્વેશ્ચન છે ઘણા બધા વિદ્યાર્થીઓ મને પૂછતા હોય છે. 24 નો છે ને કોઈ પણ એ લિમિટ નથી. લિમિટ એટલે અનલિમિટેડ. એટલે માની લો કે 24, માની લો કે 750 જેટલી 24 હોય તો તમે બધી 24 પણ તમે ઉમેરી શકો છો. બરોબર, 24 છે એ કોલેજ વત્તા એની અંદર જેટલા કોર્સ હોય બધું ભેગું મળીને હોય છે. જેમ કે એક કોલેજની અંદર માની લો કે ડૉક્ટર એસ એસ ગાંધી છે, એની અંદર માની લો કે 9 બ્રાન્ચ છે, તો એની 9 ચોઈસ ગણાય. તમે ગમે એટલી 24 તમે ઉમેરી શકો છો. ઓકે, તો એમાં કોઈ પણ નિસ્બત નથી, પરંતુ તમારે એક આખો પ્રોપર સ્ટ્રેટેજી પ્લાન બનાવવાનો છે. મેં તમને કીધું એ તમે ફોકસ રાખવાનું છે કે મોક રાઉન્ડની અંદર તમે કોલેજ નાખો, પરંતુ તમારે એમાં એડમિશન લેવું જોઈએ, એ જ કોલેજ એડ કરજો. બરોબર, હવે 24. ઓકે, તો ઘરની નજીક અને ઘરથી દૂર એ આપણે પાછું આની અંદર જે મેં તમને કીધું કે બે વિડીયો બનાવેલ છે. એક તો બેસ્ટ ચોઈસ ફિલિંગ પાર્ટ 1 અને બેસ્ટ ચોઈસ ફિલિંગ પાર્ટ 2, એકવાર તમે જોઈ લેજો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ આમાં કન્ફ્યુઝનમાં હોય છે કે ઘરની નજીક લેવું કે ઘરથી દૂર રહેવું. એ તમારા છે ને ફેમિલી કન્ડિશન ઉપરથી તમને ખ્યાલ આવી જશે. ઘણા બધા ગર્લ્સ હોય તો ગર્લ્સને ઘરથી દૂર જવામાં એમાં પ્રોબ્લેમ થતા હોય છે, તો ઘરની નજીક છે એ પ્રાઇવેટ કોલેજ, ગવર્મેન્ટ કોલેજ પહેલાં નાખવાની અને પછી પ્રાઇવેટ કોલેજ તમે એડ કરી શકો છો. પ્રાઇવેટ કોલેજમાં પણ તમે TAWS એડ કરી શકો છો. જો તમે TAWSની અંદર તમે ફોર્મ ભરેલું હોય તો પછી તમારે પ્રાઇવેટ કોલેજ એડ કરવાની. ઓકે, ઘરની નજીક એટલે કે માની લો કે તમારા વિસ્તારની સિટીની આજુબાજુ અને પછી તમારા નજીકની સિટી ઉપર જ્યાં તમે અપડાઉન કરી શકો છો એ પણ ઘરની નજીક જ કહેવાશે. બરોબર, એ તમે કોલેજ એડ કરી શકો છો. હવે ઘરથી દૂર વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે કે એમને છૂટછાટ હોય છે કે ઘરથી દૂર સારી કોલેજ મળતી હોય. માની લો કે ભાઈ તમે જૂનાગઢથી છો અને તમે MSU કોલેજ, MS પોલિટેકનિક છે બરોડામાં, એમાં તમે એડમિશન લેવા માંગતો હોય, તમારે ઘરથી કંઈ પણ બાંધછૂટ નથી તો તમે એક કોલેજ નાખી શકો છો. બરોબર, હવે ઘરથી નજીક હોય અને જો રેન્ક સારો હોય, પહેલાં તો એમ નાખી દેશે કે top 10 કોલેજ, જેમ કે સરે કીધું છે MS પોલિટેકનિક નાખો, ગાંધીનગર પોલિટેકનિક નાખો, અમદાવાદ પોલિટેકનિક નાખો, સુરત નાખો, પછી નંબર લાગશે, પછી ઘરેથી પ્રેશર આવશે કે ના આટલી બધી દૂર કોલેજ તે કેમ લીધી. બરોબર, આવું પણ થાય, એટલે પહેલાં બધું જોઈને વિચારીને તમારે કોલેજ નાખજો. બરોબર, આમાં કેવું છે કે આમાં ફાઇનાન્શિયલ કન્ડિશન પણ આમાં આની અંદર વર્ક કરે. આમાં બે ભાગ પણ પડે કે જેની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી અને જેની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી છે એ. જેની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી તો હું તમને કહ્યું કે ઘરથી દૂર જે કોઈ પણ ગવર્મેન્ટ કોલેજ હોય એમાં પણ તમે એડમિશન લઈ શકો છો. બરોબર, ઘરની નજીક જે પ્રાઇવેટ કોલેજ હશે એની ફીસ હું તમને એવરેજ ફીસ તમને કહીશ કે 30,000 થી 40,000 આજુબાજુ હશે. બરોબર, અને ઘરથી દૂર જે ગવર્મેન્ટ કોલેજ હશે એની ફીસ તો તમને ખબર છે 1,000 રૂપિયા જેટલી ફીસ હોય છે, પરંતુ તમારો મંથલી તમારો ખર્ચ છે ને 5,000 થી 10,000 રૂપિયા તમારો થઈ જ જશે. માની લો કે તમારો એક મહિનાનો ખર્ચ છે ને 5,000 રૂપિયા છે, થશે જ. હવે તમે માની લો કે હોસ્ટેલમાં રહો તો હોસ્ટેલની અંદર તો એટલી બધી ફીસ ના ભરવાની હોય ગવર્મેન્ટમાં, પણ બીજું ખાવા ખર્ચાનો તો એટલો તો તમારે થઈ જ જશે 4,000-5,000 રૂપિયા. હવે મહિના તમે 5,000 રૂપિયા તમે ગણો તો 12×5=60,000. માની લો કે 2 મહિના વેકેશનના તો 10×5 તો 50,000 તો ખર્ચો થશે જ. એટલે ઘરની નજીક પ્રાઇવેટ કોલેજ હોય તો તમે જોઈ શકો છો કે ફીસ માની લો કે 40,000 હોય અને વધારાનો ખર્ચો 10,000 તો 50,000 એમાં પણ થશે. તો પછી તમારા ઉપર તમે વિચારી શકો છો. તમારે ઘરથી દૂર કોઈ પણ કોલેજ હોય, માની લો કે સારી કોલેજ હોય, બરોબર, top 10 રેન્કની અંદર મેં તમને જણાવેલું છે, વિડીયો બનાવેલો જ છે, એકવાર જોઈ લેજો, તો એ તમે લઈ શકો છો top 10 કોલેજની અંદર. બાકી ઘરથી દૂર જો માની લો કે top 10 કોલેજમાં ના આવતું હોય અથવા top 10માં નીચેના નંબરથી આવતું હોય, બરોબર, તો એમાં તમે એડમિશન ના લો તો વધારે સારું, ખર્ચો એવી રીતે પડશે. બાકી ઘરથી દૂર તમે રહેશો ને તો તમારા હેલ્થ ઉપર પણ ઇફેક્ટ થશે. હેલ્થ ઉપર ઇફેક્ટ એટલે ઘણી વાર છે ત્યાં જમવાનું સારું ના મળતું હોય તો બીમાર પણ પડી શકો છો. તમે ઘરથી નજીક હોય તો તમને વાંચવાનો ટાઈમ પણ તમને મળી શકે છે અને ફેમિલીની સાથે પણ તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. એ રીતે આ એક મેં તમને જણાવેલું હતું કે પહેલાં ગવર્મેન્ટ કોલેજ નાખવાની, પછી TAWS પ્રાઇવેટ કોલેજ નાખવાની, પછી લાસ્ટમાં પ્રાઇવેટ કોલેજ નાખવાની. બરોબર, TAWS જે વિદ્યાર્થીઓએ TAWSમાં ફોર્મ ભરેલું હશે એને જ દેખાશે, બાકી બીજાને દેખાશે નહીં TAWSની કોલેજ. હવે જેમનું નામ મેરિટમાં નથી એ વિદ્યાર્થીઓને શું? મેં તમને કીધું જે વિદ્યાર્થીએ ફોર્મ નથી ભરેલું, બરોબર, અને જે વિદ્યાર્થીઓને મેરિટમાં નામ નથી, જેમને 0 મેરિટ રેન્ક છે, અથવા જે એવા વિદ્યાર્થીઓ કે જેને મેરિટ રેન્ક બહુ વધારે છે, બરોબર, એમનું મેરિટમાં નામ હોય તો પણ એમાં કેવું છે કે ના હોય એને બરોબર જ છે, તમે પ્રાઇવેટ કોલેજમાં તમને એડમિશન લેવું પડશે. હવે આ કેટેગરીમાં છે ને જે વિદ્યાર્થીઓને છે ને 0 રેન્ક આવેલો છે ને એ વિદ્યાર્થીઓ માટે છે ને થોડું અઘરું છે. અઘરું એટલા માટે છે કે મેં 0 રેન્કના વિદ્યાર્થીઓનું મેં એકવાર જોયું હતું, એ લિસ્ટ મેં ચેક કરેલું હતું,
તો એમાં વધારે તો એવા હતા કે જેમને બોર્ડ છે એ એક્સેપ્ટ હતું નહીં એસીપીસીની અંદર. હવે આની અંદર છે ને એવા બોર્ડ પણ આવે કે જે વિદ્યાર્થીઓ છે ને ઓપન સ્કૂલમાંથી કરેલું હોય. એક તો એનઆઈઓએસ છે, પછી એક છે ઓપન સ્કૂલ છે. ઓપન સ્કૂલમાંથી ઘણા બધા એવા સંસ્થાઓ થઈ ગઈ છે કે જે દસમું ફેલ થાય ને પછી એમને પાસ કરાવડાવે, ના પાસ હોય તો એને પાસ કરો, બરોબર, એવી રીતે વર્ષ વગાડ્યા વગર એવી રીતે હોય. હવે એનઆઈઓએસમાંથી કરેલું હશે ને તો એમને એડમિશન પ્રાઇવેટમાં મળવાના ચાન્સ 100% જેવા છે, 100%ની આજુબાજુ. હવે ઓપન સ્કૂલમાંથી કરે તો ઓપન સ્કૂલની અંદર છે ને ક્યાંથી એનું જે રિઝલ્ટ આવે છે એ ક્યાંથી કયા બોર્ડનું છે એના ઉપર ડિપેન્ડ કરે છે. જેમ કે સિક્કિમનું હોય, બરોબર, અને એવી બે ચાર એવી જે બોર્ડ છે જેને એડમિશન આપણે એસીપીસી એ ના પાડે છે, એમાં એડમિશન એમને મળે નહીં સિક્કિમના બોર્ડ હોય તો એની. પછી માની લો કે આ બોર્ડ છે તો માની લો કે મહારાષ્ટ્ર બોર્ડ હોય, તમિલનાડુ બોર્ડ હોય, તો એમને મળી શકે છે. તો એનું બોર્ડ કયા ઓપન સ્કૂલનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં બોર્ડ કયું છે એના ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર. હવે એ બોર્ડ તમારો જે એની અંદર એડમિશન નો એસીપીસી ના પાડેલ છે એ બોર્ડમાં આવતું હશે તો તમને અઘરું છે. તો એવા વિદ્યાર્થીઓએ પહેલાં તો એનઆઈઓએસની અંદર જઈને એક્ઝામ અપાવડાવવાની, એનું જે રિઝલ્ટ આવશે નવેમ્બર ડિસેમ્બરની અંદર, પછી તમે આની અંદર ડિપ્લોમા તમે કરી શકશો, બરાબર. અને એવા વિદ્યાર્થીઓ કે જેમનું ઘણા વિદ્યાર્થીઓને છે ને દસમાના રિઝલ્ટ જે ઓપન સ્કૂલ અથવા એનઆઈઓએસમાંથી કરેલું હશે એમાં કોઈમાં ઇંગ્લિશ વિષય નથી, કોઈમાં ગણિત વિષય નથી, કોઈમાં સાયન્સ વિષય નથી, એવી રીતે નહીં ચાલે. તમારે એનઆઈઓએસ અથવા કોઈ પણ વેલિડ બોર્ડ હોય, ગુજરાત બોર્ડ અથવા મહારાષ્ટ્ર બોર્ડ અથવા કોઈ પણ વેલિડ બોર્ડ, એમાં તમારે એક્ઝામ આપવી પડશે અને પછી જ તમને એડમિશન મળશે. આ તમારું સોલ્યુશન છે. અને તમારે હજી એકવાર તમારે ચેક કરાવવું હોય તો એકવાર કોઈ પણ પ્રાઇવેટ કોલેજમાં જવાનું અને ત્યાં તમારે કહેવાનું કે મારે તમારી કોલેજમાં એડમિશન લેવું છે તો મને એડમિશન મળશે કે નહીં મળે એ મને તમને જણાવો, બરાબર. મારે તમારી કોલેજમાં એડમિશન મળવું છે અને મારે બધી ફીસ પણ મારે ભરી દેવી છે, પછી કંઈ પણ પ્રોબ્લેમ ના આવવો જોઈએ. તો એ તમારું જોશે ને તો જો બોર્ડ વેલિડ હશે ગુજરાત એસીપીસીની દ્રષ્ટિએ તમને એડમિશન તમને મળી જશે, બરાબર. હવે જે વિદ્યાર્થીઓએ ફોર્મ નથી ભરેલું એ વિદ્યાર્થીઓ શું કરશે? એ વિદ્યાર્થીઓ ગભરાવાની જરૂર નથી. જો તમારું બોર્ડ છે એ વેલિડ હોય, માની લો ગુજરાત બોર્ડ હોય, એમપી બોર્ડ હોય અથવા એનઆઈઓએસ બોર્ડ હોય, બોર્ડ છે એ પ્રોપર સારી રીતે વેલિડ હોય, એપ્રુવ થયેલું હોય, તો તમારે ગભરાવાની જરૂર નથી. તમારે ડાયરેક્ટ પ્રાઇવેટ કોલેજમાં જવાનું છે, ત્યાં જઈને તમારે કહેવાનું છે કે મારે તમારી કોલેજમાં એડમિશન લેવું છે, એ તમારું ઓફલાઈન એડમિશન તમારું કરી દેશે, બરાબર. એમાં કંઈ પણ વાંધો આવે એવું નથી, તમે એડમિશન એ પ્રાઇવેટ કોલેજમાં તમે લઈ શકો છો. જો પાછળથી ફોર્મ છે ને હવે ભરાવાના ચાન્સીસ ઓછા છે, કેમ કે ડેટ ઘણી આગળ લંબાઈ ગઈ છે. હવે પાછળથી ફોર્મ ભરાય તો પણ તમારે ગવર્મેન્ટમાં ભરવાના ચાન્સીસ ઓછા છે, એટલે તમે પ્રાઇવેટ કોલેજમાં તમે ફોર્મ ભરી દેજો અને ત્યાં જઈને તમે ફીસ તમે ભરી શકો છો, બરાબર. આ બેસ્ટ ઓપ્શન છે કે પ્રાઇવેટ કોલેજમાં તમે એડમિશન તમે લઈ લો. ગવર્મેન્ટમાં એડમિશનના ચાન્સીસ ઓછા છે ત્રીજા રાઉન્ડની અંદર. બાકી તમારે ત્રીજા રાઉન્ડ સુધી વેઇટ કરવો હોય તો તમે કરી શકો છો. ત્રીજો રાઉન્ડ એટલે કે વેકેન્ટ રાઉન્ડ કહેવામાં આવશે. કોલેજમાં સીટો ખાલી હોય ને તો ત્યાં જઈને તમે ફોર્મ ભરી શકો છો. પરંતુ ગવર્મેન્ટની અંદર પણ જ્યાં સુધી તમે એસીપીસીમાં તમે ફોર્મ ના ભરો, બરાબર, એસીપીસીમાં 300 રૂપિયા કરીને ફોર્મ ભરવાનું હતું એ ભરેલું ના હોય તો પણ તમારે ગવર્મેન્ટમાં તો ચાન્સ, ગવર્મેન્ટમાં તો એ લોકો ફોર્મ નહીં ભરવા દેશે, એ વેકેન્ટમાં તમને એડમિશન નહીં આપે, પ્રાઇવેટમાં જ આપશે. એટલે પેલા પ્રાઇવેટમાં જઈને તમે એડમિશન લઈ શકો છો. હવે છે બેસ્ટ સ્કોપ ઇન ફ્યુચર બ્રાન્ચ. આ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનનો બેસ્ટ આન્સર હું તમને આપીશ. હવે બ્રાન્ચ ઘણી બધી છે, બરાબર, પરંતુ હવે પહેલાં એવું હતું, તમને ખ્યાલ હોય, ચારથી પાંચ વર્ષથી એવો સીન ચાલી રહ્યો છે કે વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર અને આઈટીની પાછળ ભાગી રહ્યા છે, કોમ્પ્યુટર સાયન્સ અને આઈટીની પાછળ, બરાબર. તો હું અહીંયા છે ને એક ગ્રાફ બતાવીશ કે કઈ રીતે ડિમાન્ડ વધી રહી છે, બરાબર, ટાઈમના હિસાબે. અહીંયા આપણે ટાઈમ મૂકી દઈએ, અહીંયા આપણે ડિમાન્ડ મૂકી દઈએ, બરાબર. ટાઈમ એટલે વર્ષ વાઇઝ આપણે મૂકીએ. તો હવે કોમ્પ્યુટર સાયન્સ અને આઈટીનો આપણે ગ્રાફ જોઈએ છે. તો પહેલાં જે ગ્રાફ હતો તે પહેલાં માની લો કે અહીંયાથી ડિમાન્ડ એની વધી હતી, બરાબર, ધીમે ધીમે ડિમાન્ડ એવી રીતે વધતી હતી. હવે પાછો ગ્રાફ છે ને આવી રીતે એવી રીતે ચાલે છે. આ કોમ્પ્યુટર આઈટીની વાત કરું, કોમ્પ્યુટર પ્લસ આઈટી. આ 2024ને આપણે અહીંયા લઈએ, 2024, બરાબર. નોન આઈટીની જે બ્રાન્ચ છે એના વિશે આપણે લઈએ છીએ. તો નોન આઈટી જે બ્રાન્ચ હતી પહેલાં સ્કોપ બહુ વધારે હતો, પછી જેમ કે ધીમે ધીમે ડાઉન આવ્યો,
અહીંયા હવે પાછો આ જે ગ્રાફ છે ને એ આવી રીતે જાય છે ઉપર. આ નોન આઈટી છે, નોન આઈટી ની અંદર છે ને આઈટી કોમ્પ્યુટર આઈટી સિવાયની બધી બ્રાન્ચ આવે, પરંતુ બેસ્ટ બ્રાન્ચ કઈ છે નોન આઈટી ની અંદર પણ. હવે એમાં કેવું છે કે તમે એવું નહીં કે તમે એ કોઈ પણ બ્રાન્ચ લઈ લો, જેમ કે પ્લાસ્ટિક એન્જિનિયરિંગ છે, ટેક્સટાઇલ એન્જિનિયરિંગ છે, બરોબર, એવી કોઈ પણ બ્રાન્ચ તમે ભરતી ભરતી બ્રાન્ચ લઈ લેતા. બેસ્ટ બ્રાન્ચની અંદર જેમ કે મિકેનિકલ છે, પછી કેમિકલ છે, ઓટો છે, પછી સિવિલ છે, પછી ઇલેક્ટ્રિકલ છે, પછી ઈસી છે, બરોબર. હવે આ જે બ્રાન્ચ છે એ બ્રાન્ચ નોન આઈટીની અંદર પહેલાં પણ હતી અને ફ્યુચરમાં પણ એની ડિમાન્ડ રહેવાની છે. હવે આ જે ગ્રાફ છે એ તમને જણાવ્યો કે 2000 કોમ્પ્યુટર આઈટીનો ગ્રાફ 2024માં તો ઉપર છે જ આના કરતાં, બરાબર, પરંતુ આ જે ગ્રાફ છે ફ્યુચરમાં ધીમે ધીમે આ તરફ જવામાં અગ્રેસર છે, અને નોન આઈટીનો જે ગ્રાફ છે એ આવી રીતે ચાલશે, આમ થોડો નીચે જશે પછી પાછો ઉપર જશે એવી રીતે મારા હિસાબથી. હવે આ જે ગ્રાફ છે નોન આઈટીનો એમાં લેવા માટે ફ્યુચરમાં સ્કોપ કેમ વધારો વધવાનો છે, કેમ કે આ જે કોમ્પ્યુટર આઈટી છે એવું તમને જણાવી દઉં કે અત્યારે એવો એ અત્યારે કરંટ સિનારીઓ હું માર્કેટમાં એવો જોવા મળે છે કે મિકેનિકલ, કેમિકલ, ઓટો, સિવિલ, ઇલેક્ટ્રિકલ, બરાબર, એવી જેમણે પણ ફ્રેશર જેટલા વિદ્યાર્થીઓ બહાર નીકળે છે તો એમને જોબ ફ્રેશરને મળી જાય છે જલ્દી, અને સેલરી સાથે સ્ટાર્ટિંગમાં સેલરી સાથે એમને જોબ મળી જાય છે. પરંતુ કોમ્પ્યુટર આઈટીના જેટલા વિદ્યાર્થીઓ છે એમને સ્ટાર્ટિંગમાં સેલરી નથી મળતી, એમને 6 મહિના કે 1 વર્ષ 6 મહિના એમને છે ને ફ્રીમાં કામ કરવું પડે, 6 મહિના 3 મહિના ઇન્ટર્નશિપ કરવું પડે ફ્રીમાં, અને પછી 6 મહિના ઇન્ટર્નશિપ કર્યા બાદ પછી એમને જોબ મળવાના ચાન્સીસ વધી જાય છે. કેમ કે કોમ્પ્યુટર આઈટી તમે કરો તો પણ તમારે બહાર છે ને એકાદો કોઈ પણ કોર્સ તમારે કરવો પડે છે ઇન્ટર્નશિપની અંદર. એવું નથી કે કોમ્પ્યુટર આઈટીની અંદર અત્યારે બૂમ ચાલી રહ્યો છે, બૂમ હતો ગયા વર્ષે પણ હતો, એના આગલા વર્ષે પણ હતો, પરંતુ આ વર્ષે છે ને થોડો ગ્રાફ ડાઉન થયો છે. ગ્રાફ ડાઉન થવાનું કારણ એ છે કે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને હવે જોબ પ્રમાણે છે એમને માર્કેટનો સિનારીઓ અત્યારે ખ્યાલ આવી ગયો છે. હું અત્યારે ડિગ્રીની વાત કરું છું, ડિપ્લોમાની નહીં, ડિપ્લોમાનું પણ સેમ જ રહેવાનું છે, કેમ કે ડિપ્લોમાની અંદર વિદ્યાર્થીઓ એડમિશન લે, બરાબર, એવું નથી કહેતો કે કોઈ પણ બ્રાન્ચ છે એ લો છે, બધી બ્રાન્ચ છે પોતાના લેવલે બેસ્ટ બ્રાન્ચ છે. પરંતુ તમને કહું કે એવું નહીં વિચારતા કે તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ આઈટી એન્જિનિયરિંગમાં તમે એડમિશન લેશો, બરાબર, ફ્યુચરમાં એની ડિમાન્ડ રહેવાની છે. તમને જણાવો કે છેલ્લા 3-4 વર્ષથી છે ને નોન આઈટીની અંદર એડમિશન ઓછા થાય છે. તમે વિચારો કે જ્યારે એડમિશન ઓછા થાય ત્યારે જે વિદ્યાર્થીઓ પાસ આઉટ થઈને નીકળશે બહાર તો ઓછા વિદ્યાર્થીઓ નીકળશે, બરાબર. હવે તમને જણાવી દો કે પહેલાં વિદ્યાર્થીઓ છે એન્જિનિયરિંગ ઓછું કરતા હતા, પરંતુ કોલેજ વધી ગઈ તો એન્જિનિયર વધી ગયા, એટલે બેરોજગારીનો જે આંકડો છે ધીમે ધીમે વધવા મળ્યો. અને જ્યારે ડિમાન્ડ વધારે હોય અને સપ્લાય જે ઓછી હોય, બરાબર, તો આની સેલેરી તમને વધારે મળે. એક સિમ્પલ એક્ઝામ્પલ તમને આપી દઉં, હવે માની લો કે એન્જિનિયર છે એનો આંકડો વધારે હોય તો માની લો કે કોઈ પણ 20,000ની સેલેરી કરવાવાળા વિદ્યાર્થી હોય, બરાબર, 20,000 માંગશે તો એ ના પાડી દેશે, કેમ કે એને 15,000વાળા પણ મળી જશે. ઓકે, 15,000 સેલેરીવાળા 10,000 સેલેરીવાળા સ્ટાર્ટિંગમાં, અને માની લો કે એ 20,000 સેલેરી માંગશે પરંતુ એને માર્કેટમાં બીજા એન્જિનિયર નહીં મળે તો એને 20,000માં એને જક મારીને એને નોકરી રાખવો પડશે. એવી રીતે સિનારી હોય છે. માની લો કે એન્જિનિયરના એડમિશન ઓછા થાય છે કોઈ પણ જે બ્રાન્ચમાં, ફ્યુચરમાં ધીમે ધીમે જ્યારે 4 વર્ષ પૂરા થશે, 5 વર્ષ પૂરા થશે, બરાબર, ધીમે ધીમે માની લો કે 4-5 વર્ષથી એડમિશન ઓછા થતા હતા તો ફ્યુચરમાં એને ડિમાન્ડ આવવાની જ છે. હશે, જેમની પાસે સ્કિલ હશે એ વિદ્યાર્થીઓ ગભરાવાની જરૂર નથી, તમારે છે ને તો કોઈ પણ કોર્સ તમારે કરવો પડશે. ઓકે, તો નોન આઈટીમાં એડમિશન લેવા માંગતા હોય એ વિદ્યાર્થીઓએ ગભરાવાની જરૂર નથી, ફ્યુચરમાં એની ડિમાન્ડ ફૂલ આવવાની છે, કેમ કે અત્યારે ડિમાન્ડ ચાલી જ રહી છે. અને કોમ્પ્યુટર આઈટી તમે કરતા હોય તો કોલેજની સાથે સાથે તમે સ્કિલ શીખવાનું તમે ટ્રાય કરતા રહેજો, સ્કિલ શીખજો, કોઈ પણ સ્કિલ, વેબસાઇટ ડેવલપમેન્ટ હોય કે ફ્લટર હોય કે પછી એઆઈ હોય કે પછી ડેટા ડેટા એનાલિટિક્સ હોય, ડેટા બેઝ મતલબ કે ડેટા સાયન્ટિસ્ટ હોય, કોઈ પણ સ્કિલ. એ રીતે આની અંદર પણ ઘણી બધી સ્કિલ આવે છે કોર્સ, એટલે સોફ્ટવેર શીખવાના આવે છે, એ સોફ્ટવેર પણ તમે શીખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે વિડીયો છે વિડીયો લોંગ થયો છે, પરંતુ વિદ્યાર્થીઓને આમાં ઓલમોસ્ટ તમને આન્સર મળી જશે. અને તમારે કંઈ પણ ડાઉટ હોય તો નીચે કોમેન્ટમાં જણાવો, કોમેન્ટમાં હું ઘણા બધા આન્સર મેં કાલે પણ આપેલા હતા, આજે પણ હું ટ્રાય જેવા સમય મળશે એવી રીતે હું તમને આન્સર આપીશ. બીજું કે નીચે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી જ છે, તમે જોઈન થઈ જાઓ. આ જે PDF છે એ PDF હું થોડી વાર પછી, એટલે કે એવું હશે તો હું 14 તારીખે એટલે કાલે સવારે મોકલીશ, જેથી ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થવાના છે, જોઈન થઈ જાય પહેલાં, બરાબર. તો મોકરાણમાં તમે જોઈ લેજો તમારા ઘરની નજીક જે કોલેજ કઈ છે એ કોલેજમાં રેન્ક કેટલાય અટકેલો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અત્યારે હવે ઓર કરીએ છીએ, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.